નમસ્કાર મિત્રો, કેમ છો આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ। આજે હું તમારા માટે શેકેલી ગોટલીની રેસીપી લઈને આવી છું, જે કશી જ ઝંઝટ વગર આપણે એકદમ ઇન્સ્ટન્ટલી બની જાય છે। જેને B12ની કમી હોય છે એ પણ આનાથી દૂર થઈ જાય છે, દાંતનો દુખાવો હોય છે એ પણ સરસ આનાથી મટી જાય છે, અને બ્લડ પ્રેશરમાં પણ આપણને ખૂબ જ રાહત મળે છે। હૃદય રોગ માટે પણ ખૂબ જ સરસ હોય છે। ચાલો તો આપણે સ્ટાર્ટ કરી લઈએ રેસીપી। અહીં આપણે જે કેરીની ગોટલી હોય છે એને આપણે સરસ રીતે વોશ કરી લેવાની છે। ત્યાર પછી એને બાફવા માટે મૂકવાની છે। આપણે અહીંયા એક કુકર લેવાનું છે, એની અંદર આપણે પાણી નાખવાનું છે। કેરીની ગોટલા જે ડૂબે એટલું આપણે પાણી એડ કરવાનું છે, અને આને આપણે 8 થી 10 સીટી વાગે એટલું આપણે સીટી વગાડવાની છે। ત્યાર પછી અહીંયા આપણા જે ગોટલા છે એ બફાઈને રેડી થઈ ચૂક્યા છે, અને તમે જોઈ શકો છો કે આપણે સાઈડ પરથી ફાડ થઈ ગઈ છે। તો આપણે સમજી લેવું કે તમારા ગોટલા છે એ રેડી થઈ ચૂક્યા છે। ત્યાર પછી તમે આ ગોટલીને વચ્ચેથી ફાડશો તો સરસ રીતે એવી ગોટલી નીકળી જશે અંદરથી। પછી આપણે આ રીતે જે એનું પડ હોય છે એ ઉપરથી આપણે કાઢી લેવાનું છે, અને આ ગોટલીને આપણે ઝીણી ઝીણી કટ કરી લેવાની છે। અહીંયા મેં બધી ગોટલીની પાતળી ચિપ્સ રેડી કરી ચૂકી છું। ત્યાર પછી આપણે બધી જ ગોટલીને તાપમાં સૂકવી દેવાની છે। અહીંયા આપણે પેપર પર ગોટલીની ચિપ્સ એડ કરવાની છે, અને આપણે એક દિવસ માટે એને તાપથી સૂકવવાની છે। ગોટલી બરાબર સુકાઈ જાય એટલે આપણે એને ફ્રાય કરવાની છે। અહીંયા એક પેનમાં મેં ઘી લીધું છે 1 ચમચી જેટલું, અને આપણી સુકાયેલી ગોટલી સરસ રેડી થઈ ચૂકી છે। અહીંયા સુકાયેલી ગોટલીને આપણે સરસ રીતે શેકી લેવાની છે। થોડી બ્રાઉન થાય ત્યાં સુધી આપણે શેકવાની છે। આપણે એને ફેરવતા જવાનું છે એટલે બંને સાઈડ ગોટલી સરસ શેકાઈ જાય। અહીંયા આપણી ગોટલી જે છે એ શેકાઈને રેડી થઈ ચૂકી છે। આ ગોટલીનો મુખવાસ ખૂબ જ ટેસ્ટી લાગે છે। ઉપરથી તમે સંચર પણ એડ કરી શકો છો, મેં અહીંયા સંચર નથી એડ કર્યું। આપણી ગોટલીનો મુખવાસ રેડી છે। ચાલો તો આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લઈએ। જો તમને અમારા ગોટલીના મુખવાસની રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં। થેન્ક યુ ફોર વોચિંગ।